નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું રવિ જોશી સ્ટેટિસ્ટિક્સ ગુરુ ચેનલમાં આપ સર્વે વિદ્યાર્થીઓનું ફરી એકવાર હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, લક્ષ ચેપ્ટરની અંદર આજે આપણે આગળના દાખલા ગણીએ. છેલ્લા લેક્ચરની અંદર આપણે સ્વાધ્યાય 4 સેક્શન E ની અંદર દાખલા નંબર 8 સુધી પૂર્ણ કર્યું. આજે આપણે સ્વાધ્યાય 4 ની અંદર સેક્શન E એમાં ત્રીજાનો 9મો દાખલો આપણે જોઈએ. એ પહેલા દરેક વિદ્યાર્થીઓને ખાસ વિનંતી કે અવયવ અને વિસ્તરણ સૂત્ર ખાસ પાકા કરી લે. બરાબર, સૂત્ર આવડશે તો આ દાખલા એકદમ ઇઝીલી સમજાશે. તો જોઈએ, આપણી સમક્ષ રકમ છે લિમિટ x ટેન્ડ્સ ટુ 0 f(2 + x - f(2 - x) છેદમાં 2x, જ્યાં f(x) બરાબર x² એટલે કે આ વિધેયવાળી પદ્ધતિ છે. અહીં આપણને વિધેય આપેલું છે અને લક્ષ મેળવવાનું છે. શરૂઆત કરીએ તો સૌથી પહેલા જે વિધેય છે આપણે લખીએ. અહીં f(x) = x², આવું આપણને આપ્યા છે. બરાબર, હવે રકમમાં જુઓ. રકમમાં આપણે કિંમત જોઈ છે f(2 + x) ની અને f(2 - x) ની, જે આપણને આપેલી નથી. તો આપણે એક કિંમતો પહેલા મેળવશું. કેવી રીતના? તો વિધેયમાં કિંમત મૂકીએ. ચલો, x ની જગ્યાએ હું મૂકીશ 2 + x, કારણ કે આપણે એની કિંમત જોઈ છે. બરાબર, તો જ્યાં x છે x ની જગ્યાએ હું મૂકી દઈશ 2 + x. x નો સ્ક્વેર છે તો અહીંયા કૌંસ ઉપર આનો પણ સ્ક્વેર કરવો પડે. હવે કૌંસની અંદર બે પદ છે અને ઉપર વર્ગ છે, તો દ્વિપદીના વર્ગનું વિસ્તરણ સૂત્ર તમને લખાવેલું છે. વિદ્યાર્થી મિત્રો, ફરી પાછું કહું છું, સૂત્ર નહીં આવડે તો દાખલો અહીંયા તમે અટકી જશો, આગળ નહીં થાય. બરાબર, તો હવે આપણે દ્વિપદીનો સ્ક્વેર કરીએ. તો પ્રથમ પદનો વર્ગ એટલે કે 2 નો વર્ગ 4, અને વત્તા છે એટલે વત્તા 2 ગુણ્યા પેલું ગુણ્યા બીજું એટલે કે 2 દુ 4x, હંમેશા વત્તા બીજા પદનો વર્ગ એટલે કે x². સૂત્રો ખાસ જોઈ લેજો વિદ્યાર્થી મિત્રો. ફરીને એકને એક વાત કરું છું, કારણ કે બહુ જ અગત્યના છે સૂત્રો વિસ્તરણ અને અવયવના. ચલો, હવે આની કિંમત આપણે મેળવવી છે. હવે આપણે એવી રીતના f(2 - x) આની કિંમત આપણે મેળવવી. તો જ્યાં x દેખાય છે ત્યાં હું મૂકી દઉં છું 2 - x. હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા સ્ક્વેર કરેલો છે તો અહીંયા પણ આપણે કૌંસ ઉપર સ્ક્વેર કરવો પડશે. તો ફરી પાછું તમે જુઓ, દ્વિપદીના વર્ગનું વિસ્તરણ સૂત્ર. પ્રથમ પદનો વર્ગ એટલે કે 2 નો વર્ગ 4, અહીંયા માઈનસ છે અને માઈનસ 2 ગુણ્યા પેલું ગુણ્યા બીજું એટલે કે 2 દુ 4x, હંમેશા વત્તા બીજા પદનો વર્ગ એટલે કે x². ચલો, અહીંયા સુધી ક્લિયર? ઓકે, આગળ વધીએ. ચલો, હવે આપણને આપેલું છે લિમિટ x ટેન્ડ્સ ટુ 0 f(2 + x - f(2 - x) છેદમાં 2x. ચલો વિદ્યાર્થી મિત્રો, આ સ્ટેપ તમે ન લખો તો ચાલે, ડાયરેક્ટ તમે કિંમત મૂકી દો તો પણ ચાલશે. તો અહીંયા આપણે પહેલા જે આપેલું છે રકમ એને લખી છે. હવે હું એની કિંમત મૂકું છું. લિમિટ x ટેન્ડ્સ ટુ 0. ચલો, f(2 + x) તો એની કિંમત આવી છે આપણને મળી છે 4 + 4x + x². ક્લિયર? માઈનસ એટલે માઈનસ કરશું f(2 - x). તો f(2 - x) ની આપણને કિંમત મળી છે 4 - 4x + x² છેદમાં 2x. ક્લિયર? ઓકે, આગળ વધીએ. ચલો, અહીંયા લિમિટ x ટેન્ડ્સ ટુ 0. ચલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે ફક્ત કૌંસ ખોલવાના છે. તો 4 + 4x + x². હવે આ કૌંસ છે એ માઈનસથી ખુલે છે, આગળ માઈનસ છે એટલે માઈનસથી કૌંસ ખુલે છે. તો અંદરના દરેક પદની નિશાની ફરી જાય, ભૂલાય નહીં. તો -4x છે એ થઈ જશે +4x,
અને પ્લસ x સ્ક્વેર છે થઈ જશે માઈનસ x સ્ક્વેર છેદમાં વધશે 2x. ક્લિયર? ચલો આગળ વધીએ. લિમિટ x ટેન્ડ્સ ટુ 0. ચલો હવે સાદું ભાગીએ તો પ્લસ x પ્લસ 4 માઈનસ 4 કેન્સલ થઈ જશે. એ જ રીતના પ્લસ x સ્ક્વેર માઈનસ x સ્ક્વેર કેન્સલ થઈ જશે. તો ઉપર વધે છે 4x વત્તા 4x એટલે ટોટલ 8x થશે અને છેદમાં વધે છે 2x. ક્લિયર? તો હવે આમાં આપણે સાદું આપીએ. લિમિટ x ટેન્ડ્સ ટુ 0 x ઉડી ગયા 8/2 એટલે કે 4 એટલે કે આપણો જવાબ છે 4. તો ક્લિયર? ઓકે. ચલો વિદ્યાર્થી મિત્રો, આજના વિડિયો લેક્ચરનો હજી એક દાખલો સ્વાધ્યાય 4 ની અંદર સેક્શન E અને એમાં ત્રીજાનો 10મો દાખલો જુઓ. તો રકમ છે લિમિટ x ટેન્ડ્સ ટુ f of x minus f of 2 છેદમાં x minus 2, જ્યાં f of x બરાબર આપ્યું છે આપણને x સ્ક્વેર પ્લસ x. તો અહીંયા પણ આપણને વિધેય આપેલું છે. આ વિધેયવાળી પદ્ધતિ છે. જોઈએ આપણને જે તો અહીં f of x બરાબર x સ્ક્વેર પ્લસ x. ચલો આવું વિધેય આપેલું છે. હવે આ રકમની અંદર f of x ની કિંમત જોઈ છે, તમે જોઈ શકો છો. તો એ કિંમત આપણને આપી દીધી છે. એ ઉપરાંત f of 2 ની કિંમત જોઈ છે, તો એ આપેલી નથી. તો આપણે f of 2 મેળવશું આ વિધેય ઉપરથી. તો x ની જગ્યાએ કેટલા મૂકી દઈશું? 2. તો જ્યાં આપણને x દેખાય છે ત્યાં આપણે 2 મૂકી દઈએ. જ્યાં આપણને x દેખાય છે ત્યાં 2 મૂકી દઈએ. ચાલો 2 નો વર્ગ 4 વત્તા 2 4 ને 2 6. ચલો આ મેળા આપણને f of 2. ક્લિયર? ઓકે. આગળ વધીએ. ચલો હવે આપણી રકમ છે લિમિટ x ટેન્ડ્સ ટુ 2 f of x minus f of 2 છેદમાં x minus 2. ચલો આની અંદર કિંમત મૂકીએ. તો લિમિટ x ટેન્ડ્સ ટુ 2 f of x. તો f of x ની કિંમત આપણે કેટલી આપેલી છે? તો કે x સ્ક્વેર પ્લસ x. કિંમત બને ત્યાં સુધી વિદ્યાર્થી મિત્રો કૌંસમાં મૂકવાની ટેવ પાડવી. ચલો માઈનસ f of 2. તો f of 2 ની કિંમત જો કેટલી છે? 6. તો અહીંયા મૂકી દઉં છું 6 છેદમાં x minus 2. ક્લિયર? આગળ વધીએ. લિમિટ x ટેન્ડ્સ ટુ 2. ચલો એના ઉપર કૌંસ ખોલીએ તો x સ્ક્વેર પ્લસ x માઈનસ 6 થઈ જશે છેદમાં x માઈનસ 2. તો વિદ્યાર્થી મિત્રો ફરી પાછા અહીંયા અવયવ પાડવાના છે. તો અવયવ નો પાડે તો અહીંથી અટકી જવાશે. તો x સ્ક્વેર પ્લસ x માઈનસ 6 આના અવયવ પાડવાના છે. 6 ના એવા બે ભાગ પાડવાનો કે જેની 12 બાકી કરતા આપણને 1 મળે. તો ભાગ પડશે 3 અને 2. 3 દુ 6, 3 માંથી 2 જાય તો 1. ચલો અંદર ચલ છે x, તો x લખી નાખીએ. ત્યારબાદ નિશાની છેલ્લું પદ માઈનસ છે એટલે મોટા પદને આપણે મધ્યમ પદની નિશાની આપીએ અને નાના પદને વિરુદ્ધ નિશાની આપીએ. જો છેલ્લું પદ પ્લસ હોય તો બે ભાગની નિશાની સરખી આવે. કઈ? મધ્યમ પદની. ચલો અવયવ પાડીએ તો પ્રથમ પદ એમ રહેશે. મધ્યમ પદની જગ્યાએ આપણે ભાગ લખી નાખવાના છે પ્લસ 3x માઈનસ 2x અને છેલ્લું પદ પણ એમ. ત્યારબાદ બધે પદની આપણે જોડ બનાવવાની છે. તો પહેલામાંથી કોમન નીકળે છે x એટલે અંદર વધશે x પ્લસ 3. બીજી જોડમાંથી કોમન નીકળે છે માઈનસ 2 એટલે અંદર વધશે x પ્લસ 3. વિદ્યાર્થી મિત્રો માઈનસ કોમન નીકળ્યા છે અંદર નિશાની ફરી જાય માઈનસ ના થઈ ગયા પ્લસ. આ કાઉન્સ કોમન આવી જવા જોઈએ. તો x પ્લસ 3 કાઉન્સ કોમન નીકળી ગયો અને વધુ જે છે એ બીજા કાઉન્સમાં એટલે x માઈનસ 2. તો અવયવ પડી ગયો. ચાલો તો આપણે અહીંયા અવયવ મૂકી દઈએ. લિમિટ x ટેન્ડ્સ ટુ 2
શું x પ્લસ 3 x માઇનસ 2 અને નીચે આપેલું છે x માઇનસ 2. તો તમે જોઈ શકો છો અંશ અને છેદમાં x માઇનસ 2 x માઇનસ 2 કેન્સલ થાય છે. તો આને આપણે કરી નાખીએ કેન્સલ. તો વધે છે લિમિટ x ટેન્ડ્સ ટુ 2 અંશમાં વધ્યા x પ્લસ 3. હવે કાંઈ અવયવ પડતા નથી કે સાદુરૂપ આપી શકાતો નથી. તો હવે આપણે x ની કિંમત મૂકી દઈએ. તો x ની કિંમત થશે 2 કારણ કે x ટેન્ડ્સ ટુ 2 છે. તો અહીંયા હું મૂકી દઉં છું 2 2 + 3 એટલે થશે 5. તો વિદ્યાર્થી મિત્રો આ આપણા લક્ષનો જવાબ છે. તમે જોઈ શકો છો દાખલા એકદમ સરળ છે. આપણને અવયવ અને વિસ્તરણ સૂત્ર આવડવા કમ્પલસરી છે અને સાદુરૂપ આપવાનું બેઝિક નોલેજ આપણી પાસે હોવું જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો આજના વિડિયો લેક્ચરમાં આટલું રાખીએ છીએ. હવે પછીના નેક્સ્ટ વિડિયો લેક્ચરની અંદર ફરી પાછા મળશું નવી પદ્ધતિ સાથે અને નવા ઉત્સાહ સાથે. ત્યાં સુધી દરેક વિદ્યાર્થીઓને અસ્તુ.